तो रेमडेसिविरની અછત બાદ હવે રાજકોટમાં ફેબીફ્લૂ દવાની અછત પણ સર્જાઈ છે। મેડિકલ સ્ટોરમાં ફેબીફ્લૂ દવાનો જથ્થો ખૂટ્યો છે। 3 દિવસથી માર્કેટમાં ફેબીફ્લૂ દવાની અછત સર્જાઈ છે। મેડિકલ સ્ટોરમાં ફેબીફ્લૂ માટે લોકોની માંગ વધી છે। હોમ આઇસોલેટ દર્દીઓ ફેબીફ્લૂની ખરીદી કરી રહ્યા છે। રાજ્ય સરકારે જે પ્રોટોકોલ જાહેર કર્યો છે તેમાં ફેબીફ્લૂ દવાનો સમાવેશ કરવામાં આવ્યો છે। સિવર ઇન્જેક્શન બાદ હવે રાજકોટની અંદર ફેબીફ્લૂ દવાની અછત છે તે સર્જાણી છે। તમામ જે મેડિકલ સ્ટોર છે તેની અંદર ફેબીફ્લૂનો જથ્થો ન હોવાનો જવાબ છે તે મળી રહ્યો છે। આપણી સાથે ફેબીફ્લૂ લેવા આવેલા દર્દીના સંબંધીઓ છે તેમની સાથે વાત કરીશું। શું કહેશો, અત્યાર સુધીમાં કેટલા મેડિકલ સ્ટોર છે તે ફરિયા છો અને શું જવાબ મળી રહ્યા છે? બધી જગ્યાએ સારા સારા જગ્યાએ લોકેશનમાં જઈ આવ્યા છીએ, કંઈ મળતી નથી અને દર્દીને દેવી પડે ફરજિયાત છે અત્યારે, પણ દવા માટે ક્યાંય છે જ નહીં સ્ટોક। દર્દી છે તે ક્યાં હોમ આઇસોલેટ છે કે દવાખાનાની અંદર? હોમ આઇસોલેટ છે, ઘરે જ છે સર દર્દી। દવા કંઈ મળતી નથી તો દવા તો ડૉક્ટર એમ કે દેવી પડે, તો દવા ન દે તો પછી વધારે વધી જાય, તો પછી કરવાનું શું અમારે? ખાસ મેડિકલ સ્ટોરમાં જાઓ છો જ્યારે ખરીદી કરવા માટે ત્યારે શું જવાબ મળે છે? તેમની પાસે સ્ટોક નથી, બે દિવસ પછી આવશે, 3 દિવસ પછી આવશે, અત્યારે સ્ટોકમાં નથી, બધું એ રીતે જ કહે છે બધી બધે મેડિકલ। વિકાસમાં જાઓ કે ગમે ત્યાં જાઓ, સારા સારા મેડિકલમાં જાઓ, કે કોઈ આપતું જ નથી દવા। એટલે કે છેલ્લા 3 દિવસથી ફેબીફ્લૂ છે તેની અછત છે તે સર્જાણી છે। મેડિકલ સ્ટોર છે ત્યાં લોકો છે તે લાંબી કતારની અંદર જોવા મળી રહ્યા છે। દર્દીઓના સગા સંબંધીઓ છે તેઓ ફેબીફ્લૂ જે ઇન્જેક્શન અને ખાસ કરીને જે દવા છે તે ખરીદી કરવા માટે આવે છે ત્યારે તેમને પૂરતો સ્ટોક ન હોવાનું મેડિકલ સ્ટોરના જે સંચાલકો છે તેમના દ્વારા જવાબ છે તે મળી રહ્યા છે। આપણી સાથે મેડિકલ સ્ટોરના સંચાલક પિયુષભાઈ છે તેમની સાથે વાત કરીશું। પિયુષભાઈ, જે રીતના ફેબીફ્લૂની અછત જોવા મળી રહી છે ખાસ કરીને જે દર્દીઓના સગા સંબંધીઓ લેવા આવે છે ત્યારે શું સ્થિતિ થતી હોય? આજ બે ત્રણ દિવસથી ફેબીફ્લૂની શોર્ટેજ છે અને આરટીપીસીઆર જેનો પોઝિટિવ અને ફર્સ્ટ ડોઝ તરીકે ફેબીફ્લૂ ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરતા હોય અને દર્દીની સંખ્યા વધારો થતાં કદાચ કારણ સર્જાઈ હોય અને ઉપર લેવડે સ્ટોકીસને પૂછતા એમ કહે છે એક બે દિવસમાં આવશે। ખાસ કરીને આપણું એસોસિએશન છે તેમના દ્વારા ફેબીફ્લૂ માટે સરકાર પાસે અથવા તો જે સ્ટોકીસ છે તેમની પાસે માંગ કરવામાં આવી છે, શું કરશે? ના, માંગ તો કંપનીનો ઓર્ડર તો છે જ, પણ બધે મહારાષ્ટ્રમાંના કેસોની સંખ્યા વધી રહી છે અને ફેબીફ્લૂનો ઉપયોગ વધ્યો છે એના હિસાબે એક શોર્ટેજ છે। ખાસ કરીને જે લોકોને ફેબીફ્લૂ નથી મળતું તેને કઈ રીતના અત્યારે સારવાર માટે અન્ય દવા વાપરવી જોઈએ? ના, ફેબીફ્લૂમાં એવું છે કે 34 ગોળીનો કોર્સ હોય છે। પહેલો ડોઝ હોય છે 4.5 ગોળી સવારે, 4.5 ગોળી સાંજે હોય છે અને પછી બે બે ગોળી સવારે સાંજે હોય છે। હવે ક્યાં સુધીમાં અછત દૂર થાય તેવી શક્યતા? આજકાલમાં કહે છે સોકી સાગર માલ આવી જાય છે, હવે જોવાનું રહ્યું માલ ક્યારે મળે છે આપણે। એટલે કે ફેબીફ્લૂ જે દવા છે તેની અછત છે તે જોવા મળી રહી છે। ખાસ કરીને રેમડેસિવિર ઇન્જેક્શનની આ જ પ્રકારે અછત છે તે જોવા મળી હતી અને ત્યારબાદ હવે જે દર્દીઓના સગા સંબંધીઓ છે તેમની સાથે વાત કરીશું। શું દવા લેવા માટે આવ્યા છો? અમે દવા દેવા આવ્યા છીએ પિયુષભાઈને। ખાસ ફેબીફ્લૂ દવાની અછત છે તે જોવા મળી રહી છે, દર્દીઓ કેવા હેરાન થાય? દર્દીઓ સારા હેરાન થાય છે। એટલે કે મેડિકલ સ્ટોરના જે સંચાલકો છે, દર્દીઓના સગા સંબંધીઓ છે, તેઓ પણ અત્યારે ફેબીફ્લૂ દવા માટે થઈને હેરાન પરેશાન છે તે થઈ રહ્યા છે। જે રીતના મેડિકલ સ્ટોરની અંદર જે સ્ટોક હોય છે તે સ્ટોક હવે ખૂટી ગયા છે અને છેલ્લા 3 દિવસથી રાજકોટની અંદર રેમડેસિવિર ઇન્જેક્શન બાદ હવે ફેબીફ્લૂ જે દવા છે તેની પણ અછત જોવા મળી રહી છે। હવે આ અછત છે તે ક્યારે દૂર થાય છે તે જોવું સૌથી મહત્ત્વનું રહેશે। કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, જી મીડિયા, રાજકોટ।